હેલો, માય સેલ્ફ નિખિલ પીઠાડિયા. હું તમારું અમારી યુટ્યુબ ચેનલ પર સ્વાગત કરું છું. લાસ્ટ વિડીયો લેક્ચરની અંદર આપણે સ્વયંપોષી પોષણ અને પોષણના પ્રકારો વિશે જાણ્યા હતા. આ વિડીયો લેક્ચરની અંદર આપણે પોષણનો જ બીજો પ્રકાર કે જેનું નામ છે વિષમપોષી પોષણ, તેના વિશે આપણે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિષમપોષી પોષણ એટલે શું હોય? તો વિષમપોષી એટલે વિષમ એટલે બીજા ઉપર આધારિત હોય, કે જે સજીવો પોતાની દ્વારા ખોરાક બનાવતા નથી, જે હંમેશા બીજાના ઉપર આધારિત હોય છે. કે જેમ કે ગાય છે, ગાય એ બીજા વનસ્પતિ ઉપર આધારિત છે. પછી જે અમુક માંસાહારી પ્રાણીઓ છે તે બીજા પ્રાણીઓ ઉપર આધારિત હોય છે. તો આવા જેટલા પણ સજીવો છે તે વિષમપોષી પોષણ પદ્ધતિ ધરાવતા હોય છે. તો જાતે ખોરાક બનાવતા નથી, જે સજીવો જાતે ખોરાક નથી બનાવતા તેને આપણે કહીશું વિષમપોષી પોષણ, અને બીજા પર આધારિત રાખે છે. તથા ખોરાકની આહારની પ્રાપ્યતા અને તેનું સ્વરૂપ દરેક માટે અલગ અલગ હોય. કેટલાક ગાય ભેંસ હોય છે તો એના માટે ઘાસ જરૂરી હોય છે. માંસાહારી પ્રાણી હશે તો એના માટે માંસાહારી પ્રાણીઓ માટે બીજા અન્ય પ્રાણીઓની આવશ્યકતા હોય છે. તથા આપણી વાત કરીએ તો આપણે પણ ખાવા પીવા માટે દાળ ભાત શાક રોટલી એવા પ્રકારનો ખોરાક ખાતા હોઈએ છીએ. તો આહારની પ્રાપ્યતા અને તેનું સ્વરૂપ દરેક સજીવો માટે અલગ અલગ હોય છે. તથા શરીરની બહારનું ખોરાક કેટલાક સજીવો એવા હોય છે કે શરીરની બહારનું ખોરાકનું વિઘટન કરે છે અને પછી તેનું ગ્રહણ કરે છે. એટલે કે આપણી ક્રિયાઓ કેવી હોય કે આપણે જે ખોરાક ખાઈએ છીએ, પાચન થાય છે અને તેમાંથી ઉર્જા મેળવીએ છીએ. ઘણા સજીવોની ક્રિયાઓ ઉલટી હોય છે. પહેલાં એ પોતે પાચન કરે છે અને પછી શું કરે છે કે ખોરાકનું ગ્રહણ કરે છે. તો એમાંના સજીવો કયા? તો બ્રેડ મોલ્ડ, યીસ્ટ, મશરૂમ કે જેવી અમુક પ્રકારની જે ફૂગ છે, તેના બધા જ પ્રકારના જે ફૂગો છે તે લોકો પોતે ખોરાકનું ગ્રહણ પહેલાં નથી કરતા, પહેલાં તે ખોરાકનું પાચન કરીને પછી ગ્રહણ કરે છે. તો આવા પ્રકારના બી સજીવો હોય છે. તથા પરોપજીવી સજીવો જે બીજા સજીવને માર્યા વિના પોષણ મેળવે છે. તો તેવા પ્રકાર કયા છે? તો અમરવેલ, ઓર્કિડ, ઉધય, જીવ, જળો, પટ્ટીકૃમિ, આવા પ્રકારના જે સજીવો છે તે સજીવો બીજા ઉપર આધારિત તો હોય છે, પરંતુ આધાર રાખ્યા છતાં પણ તેને કોઈપણ પ્રકારનું નુકસાન પહોંચાડતા નથી. જેમ કે જૂની વાત કરીએ તો આપણા માથાની અંદર ઘણી વખત જૂ પડી જતી હોય, તો એ જૂ શું કરે છે? તો આપણા શરીરમાંથી લોહીનું પોતે ખોરાક તરીકે ગ્રહણ કરતી હોય છે. તો આ જે સજીવો છે, આ જે જળો છે કે પછી જૂ હોય, આવા પ્રકારના સજીવો જેમ કે અમરવેલની વાત કરીએ કે ઓર્કિડની વાત કરીએ તો તે વનસ્પતિ કેવી છે કે તે બીજા વનસ્પતિ પર પોષક તત્વો માટે આધારિત હોય છે. તેમાંથી પોષક તત્વો મેળવે છે, પરંતુ તે વનસ્પતિને નુકસાન પહોંચાડતી નથી. તો આ જે પ્રકાર આપણે ભણ્યા તેને વિષમપોષી સજીવો કે વિષમપોષી પોષણ કહી શકીએ છીએ. હવે આપણા બોર્ડનો સૌથી અગત્યનો પ્રશ્ન કે જેને કહી શકીએ આપણે અમીબામાં પોષણ. અમીબા જે પ્રકારનું સજીવ છે તે પોતે કયા પ્રકારની પોષણ પદ્ધતિ ધરાવે છે તેની વિગતે અભ્યાસ કરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ અગત્યનો પ્રશ્ન છે, બોર્ડની પરીક્ષામાં ઘણી વખત પૂછાતો હોય છે. તો અમીબાની અંદર પોષણ કેવું છે? શું છે અમીબા? તો અમીબા એ છે એક કોષી પ્રાણી કહી શકીએ કે જેના અંદર એક જ કોષ હોય છે. તમે વિદ્યાર્થી મિત્રો બોર્ડ ઉપર ડ્રોઈંગ જોઈ શકો છો. એ ડ્રોઈંગની અંદર તમને અમીબા બતાવેલું છે. એની અંદર અન્ય એક કોષ કેન્દ્રની રીતે આવેલું હોય છે જે દરેક સજીવની અંદર આવતું હોય છે. અને શરીરની એનો અનિયમિત આકાર હોય છે. જે એનો આકાર છે તમે જોઈ શકો છો અનિયમિત છે, કોઈ પણ આકાર એનો ફિક્સ નથી. તથા શરીરની સપાટી પર બધી ક્રિયાઓ થાય છે. તે જેટલી પણ ક્રિયાઓ થશે બધી શરીરની સપાટી ઉપર કરશે. એ પછી ખોરાક ગ્રહણ કરવાની હોય, શ્વાસોશ્વાસની ક્રિયાઓ હોય કે ગમે તે ક્રિયાઓ છે પોતે તેની સપાટી ઉપર જ કરતા હોય છે. તો અમીબા આ પ્રકારનું પ્રાણી છે. તો હવે જાણીએ કે અમીબાની અંદર પોષણ કઈ રીતે, એની પોષણ અને પાચન કઈ રીતે થાય છે. તો જુઓ વિદ્યાર્થી મિત્રો, તમને એક બીજી ડ્રોઈંગ આપેલી છે. એ ડ્રોઈંગની અંદર તમે જુઓ છો કે અમીબાના જે બે મોટા પણ આપણે જે હાથ કહી શકાય, જેને શું કહી છે? ખોટા પગો નામ આપેલા છે. અમુક બે પ્રવર્ધો તરીકે ઓળખાય છે. એ પ્રવર્ધો જે બહારના ખોરાકનો કણ હશે તેના તરફ આ રીતે આકાર તરીકે, અહીંયા જે ખોરાકનો કણ છે એ ખોરાકના કણને આ રીતે એ લેતા હોય છે, ગ્રહણ કરતા હોય છે. ત્યારબાદ એ પોતે આ જે હાથ જેવો આકાર છે તેની અંદર પોતે ગ્રહણ કરીને એ બંધ કરી દે છે. એટલે કે જો પહેલાં જે ખોરાક પહેલી ડ્રોઈંગની અંદર બહાર હતો, પછી જે બીજી ડ્રોઈંગમાં તમે જો તો ખોરાકનો જે કણ છે એ અંદર આવી ગયો, એટલે કે અન્નધાનીની અંદર એણે મેળવી લીધો છે. તો આંગળી જેવા પ્રવર્ધો પેદા થાય છે. એ જ્યારે પણ ખોરાક લેતી હશે ત્યારે શું થાય છે કે અમીબા પોતે એના આંગળી જેવા પ્રવર્ધો ખોલે છે અને પ્રવર્ધો ખોરાકને ગ્રહણ કરે છે. આ જે પ્રવર્ધો હતા તે લોકોએ શું કર્યું કે ખોરાકનો કણ હતો તેને પોતાની અંદર ગ્રહણ કર્યું. ત્યારબાદ પ્રવર્ધોને શું આવેલું હોય? ખોટા પગો આવેલા હોય છે અને અન્નધાનીમાં ખોરાક આવી જાય છે. આ અન્નધાની અંદર શું આવી ગયો? ખોરાક આવી ગયો. હવે
ખોરાકના કણનું વિઘટન થાય છે। તમે ત્રીજી ડ્રોઈંગ જુઓ કે તેની અંદર ખોરાકનો કણ દેખાતો નથી। તો થયું શું? તો જેમ આપણી અંદર જે ખાધેલા ખોરાકનું પાચન થાય છે તેમ એની અંદર પણ જે ખાધેલો ખોરાક હતો તેનું વિઘટન થઈ ગયું। વિઘટન એટલે તેના શરીરની અંદર સમાઈ ગયું છે। તો ખોરાકનું વિઘટન થાય છે અને ખોરાકનો કણ કોષરસમાં ભળી જાય છે। એટલે કે આની અંદર જ આજે તમને ડ્રોઈંગની અંદર જે ટપકા દેખાય છે એ કોષરસ છે। એ કોષરસની અંદર જ તે ભળી જાય છે અને આ રીતે અમીબાનું સંપૂર્ણપણે પાચન ક્રિયા તમને અહીંયા વિગતે અભ્યાસ આપણે કર્યો। અને આ અમીબાના પોષણની અંદર ડ્રોઈંગ જે છે એ આપણે બોર્ડની પરીક્ષામાં દોરીએ તો આપણને સારામાં સારા માર્ક્સ પણ મળતા હોય છે। તો વિષમપોષી સજીવ, વિષમપોષી પોષણ અને અમીબામાં પોષણ આ વિડીયો લેક્ચરની અંદર આપણે અભ્યાસ કર્યો છે। વિદ્યાર્થી મિત્રો, હવે આપણે બોર્ડનો સૌથી અગત્યનો અને વારંવાર પૂછાતો પ્રશ્ન મનુષ્યનું પાચન તંત્ર તેના વિશે વિગતે અભ્યાસ કરીએ અને સમજીએ કે ખોરાકનું પાચન જ્યારે પણ આપણે ખોરાક લઈએ છીએ તો કેવી રીતે આખો ખોરાક આપણા શરીરની અંદર પાચન થાય છે અને કેવી રીતે આપણને ઉર્જા મળે છે તેનો આપણે વિગતે અભ્યાસ કરવાનો છે। તો ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે એ મનુષ્યના પાચન તંત્ર વિશે આપણે વિગતે જાણીએ। તો હવે વિદ્યાર્થી મિત્રો, આપણું મનુષ્યનું પાચન તંત્ર, તો પાચન અંગો, પહેલાં તો પાચન અંગો કયા કયા છે આપણા શરીરની અંદર તેની વાત કરીએ તો પહેલી વસ્તુ આવે છે મોં, પછી અન્નનળી, જઠર, નાનું આંતરડું, મોટું આંતરડું, મળાશય અને મળદ્વાર। આ પ્રકારે ટોટલ 7 વસ્તુથી ખોરાક આપણા શરીરની અંદર વિગતસર આગળ વધતો હોય છે। વિદ્યાર્થી મિત્રો, તમને સ્ક્રીન ઉપર મનુષ્યનું પાચન તંત્ર દેખાતું હશે। તો સૌથી પહેલાં મનુષ્યના પાચન તંત્રની અંદર આપણે શરૂઆત કરીએ તો મનુષ્યનું પાચન તંત્ર એ સૌથી પહેલાં ખોરાકનું શરૂઆતનું પાચન એ મોંથી શરૂઆત થતું હોય છે। તો આપણે જોઈએ તો મુખમાં પાચન પહેલાં શરૂઆત થાય છે। પહેલાં તો દાંત છે એ ખોરાકનો શું કરે છે? તો પહેલાં ટુકડા કરે છે, ભૂકો કરે છે। જીભ છે, જીભ આપણા ખોરાકની અંદર એ અલગ અલગ પ્રકારની જે લાળ છે એટલે કે જેટલી પણ લાળ ગ્રંથિઓ હશે તે લાળની અંદર ભેળવે છે। ત્યારબાદ લાળ ગ્રંથિઓ દ્વારા લાળ રસનો સ્ત્રાવ થાય છે। આપણા શરીરની અંદર ટોટલ જેટલી બી લાળ ગ્રંથિઓ આવેલી છે, એક અહીંયા પાછળ છે, એક અહીંયા નીચે છે, એ લાળ ગ્રંથિઓ દ્વારા આપણા શરીરની અંદર, આપણા મોઢાની અંદર લાળ ઉત્પન્ન થતી હોય છે અને એક ખોરાકની અંદર વલોવાતી હોય છે। અને તેમાંથી એક પ્રકારનો ઉત્સેચક બહાર આવે છે જેનું નામ છે લાળ રસીય એમાઇલેજ। જોકે એનું નામ એમાઇલેજ છે પરંતુ તેને વિગતે આપણે જે લાળ ગ્રંથિ દ્વારા ઉત્પન્ન થાય છે તેના કારણે તેને કહીશું લાળ રસીય એમાઇલેજ। તો વિદ્યાર્થી મિત્રો, ઉત્સેચક એટલે શું કરે છે ઉત્સેચક? તો ઉત્સેચક ખોરાકના જટિલ અણુઓનું વિઘટિત ખંડિત કરીને નાના સરળ અણુઓમાં ફેરવે છે જેથી પાચન થઈ શકે। તો ઉત્સેચક શું હોય છે કે જે આપણા શરીરની અંદર જે પણ આપણે ખોરાક ખાધો એ ખોરાકને લાળ ગ્રંથિ દ્વારા જે ભૂકો કર્યો છે તે ભૂકાને સરળતાથી આપણા શરીરની મુખની અંદરથી જ્યારે અન્નનળીની અંદર પ્રવેશવા માટે જે ઉત્સેચકો કાર્યરત કરતા હોય છે અને આપણા જે ખોરાકનું જે જટિલ વસ્તુ જે ખાધી છે તેને સરળ વસ્તુની અંદર રૂપાંતરિત કરે છે। હવે આપણે સમજીએ કે એમાઇલેજ શું કરે છે। તો એમાઇલેજ એ સ્ટાર્ચનું પાચન કરે છે। સૌથી પહેલાં જે એમાઇલેજ ઉત્સેચક છે તે આપણા શરીરની અંદર જે પણ ખોરાક ખાધો છે તેનામાંથી જે સ્ટાર્ચ મળે છે તેનું પાચન કરે છે। પછી હવે આપણે સમજ્યા કે આ જે મુખમાંથી જ્યારે ખોરાક ધીમે રહીને આગળ વધે છે ત્યાર પછી 2 ફાંટા પડે છે। 2 ફાંટામાં એવું છે કે એક અન્નનળી હોય છે અને એક શ્વાસનળી હોય છે। અન્નનળી અને શ્વાસનળીની જોડાણ એક જ હોય છે। જ્યારે પણ આપણે ખોરાક ખાતા હોઈએ ત્યારે એ અન્નનળીની અંદર એક ઘાટી ઢાંકણ કરીને એક ઢાંકણું આવેલું હોય છે। તેથી તેમાં ઘાટી ઢાંકણ આવેલું હોય છે જેથી અન્નનળીમાં ખોરાક જાય છે। એ જે ઘાટી ઢાંકણ હોય છે તે ઢાંકણું ખુલી જાય છે અને આપણો ખોરાકને અંદર જવા દે છે, એટલે રસ્તો ક્લિયર કરે છે, એક ફાટક તરીકેનું કામ કરે છે એ ઘાટી ઢાંકણ। તો એ ઘાટી ઢાંકણ શું કરે છે કે એ જ્યારે પણ આપણે ખાતી વખતે ઘણા આપણને કહેતા હોય છે કે બોલવાનું નહીં, ખાતી વખતે આપણે બોલવું ના જોઈએ। તો એનું રીઝન જ એ છે કે જ્યારે પણ ખોરાક અંદર જાય છે ત્યારે ઘાટી ઢાંકણ ખુલ્લું હોય છે અને ઘાટી ઢાંકણ ખુલ્લું હોવાના કારણે તે ખોરાક સરળતાથી આપણા અન્નનળીમાં પ્રવેશ કરે છે અને તેને લયબદ્ધ સંકોચન અન્નનળીમાં થાય છે। એટલે કે અન્નનળીની અંદર જે પણ ખોરાક હોય છે, જે આપણે લાળવાળો જે ખોરાક હશે, ભીનો ખોરાક હશે, તે આપણા જઠરની અંદર એ અન્નનળીમાં પ્રવેશ કરે છે। હવે આપણે સમજીએ કે એ અન્નનળીથી ડાયરેક્ટ અન્નનળી શેની સાથે કનેક્ટેડ હોય છે? તમે વિદ્યાર્થી મિત્રો સ્ક્રીન ઉપર જુઓ છો, અન્નનળી શેની સાથે કનેક્ટેડ છે? તો જઠરની અંદર। તો હવે જો સમજીએ કે જઠરની અંદર કેવી રીતે પાચન થાય છે? તો જઠરની અંદર ખોરાક ભરાવાથી વિસ્તરણ થાય છે। જઠરની અંદર જેટલો પણ આપણે ખોરાક ખાધો છે જે જઠરની અંદર પ્રવેશ કરે છે અન્નનળી મારફતે અને જઠરમાં ખોરાક વલોવાય છે। જે ખોરાકનું વલોવવાનું જે કામ છે, જે મોટાભાગનું કામ જઠરની અંદર થતું હોય છે। આપણે એવું પણ સાંભળ્યું હશે કે જઠર એ તે જે ખોરાક છે 3 કલાક સુધી પોતાની અંદર રાખતો હોય છે। તો વિચાર કરો વિદ્યાર્થી મિત્રો, આપણો ખોરાકને પાચન થતાં 3 થી 4 કલાક થઈ જતા હોય છે।
તો જઠરની અંદર અમુક ગ્રંથિઓ આવેલી છે, ગ્રંથિની અંદર અમુક પ્રકારના એસિડ જેમ કે HCl આવેલો છે, અમુક પ્રકારના ઉત્સેચક પેપ્સિન અને શ્લેષ્મ નામના ચીકણા પદાર્થો આવેલા હોય છે. તે ખોરાકને શું કરે છે? તો પહેલી વસ્તુ આપણે સમજીએ કે HCl શું કરે. તો HCl એ ખોરાકને એસિડિક માધ્યમ પૂરું પાડે છે. એ એસિડિક માધ્યમ પૂરું પાડવાના કારણે તે ખોરાકને જઠરની અંદર વલોવી શકે છે અને તથા ખોરાકની અંદર રહેલા જે બેક્ટેરિયા છે એનો પણ નાશ કરે છે. ઘણી વખત આપણે વધુ પડતો તળેલો કે તીખો કે વધારે પડતો તેલી પદાર્થ ખાઈએ છીએ તો આપણને એસિડિટીનો અનુભવ થાય છે. એ એસિડિટીનો અનુભવ કેમ થાય છે? તો કે એની અંદર જે HCl છે તે HCl વધી જવાના કારણે તેમાં એસિડિટીનો અનુભવ થાય છે અને જઠરની અંદર છાતીમાં બળતરા થતી હોય છે. તથા હવે જોઈએ કે પેપ્સિન શું કરે છે? તો પેપ્સિન એ પ્રોટીનનું પાચન કરે છે. એનું મેઇન કાર્ય શું છે વિદ્યાર્થી મિત્રો? પ્રોટીનનું પાચન કરવું. તથા શ્લેષ્મ એક ચીકણો પદાર્થ છે જે જઠરની અંદર જે જઠરમાં જે HCl છે એ વધી ન જાય તે માટે HClથી જઠરની દિવાલની રક્ષા કરે છે. એટલે કે HCl જે છે જે જ્વલંત કદાચ આપણા શરીરની અંદર થઈ જતું હોય, ઘણીવાર જે એસિડિટીની સમસ્યા થતી હોય તો એ શ્લેષ્મ દ્વારા એને રક્ષા કરવામાં આવે છે. હવે વિદ્યાર્થી મિત્રો આપણો ખોરાક ઓલમોસ્ટ આપણા જઠરની અંદર આવી ગયો છે. તો હવે વિદ્યાર્થી મિત્રો સમજીએ કે નાના આંતરડાની અંદર કેવી રીતે ખોરાકનો પ્રવેશ થાય છે, નાના આંતરડામાં શું કાર્ય કરે છે ખોરાક. તો હવે આવે છે નાનું આંતરડું. તો નાના આંતરડાની અંદર પાચન કેવી રીતે થાય છે વિગતસર સમજો વિદ્યાર્થી મિત્રો. ખાસ બોર્ડની અંદર તો આકૃતિ સહજ તમારે આ તમે પોઈન્ટ વાઇઝ તમને ડિસ્ક્રાઇબ કરીને આપેલું છે, તમારે તો વિગતસર વાત કરીને લખવાની છે. એટલે કે આ પોઈન્ટ ઉપરથી તમે વાક્ય બનાવી શકો છો. તો નાના આંતરડામાં કેવી રીતે પાચન થાય છે? જઠરમાંથી ખોરાક ક્યાં આવે છે? નાના આંતરડામાં આવે છે. ત્યારબાદ નાનું આંતરડું, તમે વિદ્યાર્થી મિત્રો સ્ક્રીન ઉપર જોતા હશો કે નાનું આંતરડું છે એ ગૂંચળા જેવી રચના ધરાવે છે અને એ ગૂંચળું નાનું મોટું નહીં 7 મીટર લાંબુ હોય છે. તમે વિચાર કરો વિદ્યાર્થી મિત્રો, એક જ નાનું આંતરડું કેટલું બધું લાંબુ છે. જે ગૂંચળા જેવી રચના તમને દેખાય છે તે શું છે? નાનું આંતરડું છે. તે એ 7 મીટરથી 7.5 મીટર સુધી લાંબુ હોય છે અને જ્યારે મોટું આંતરડું 1.5 મીટર લાંબુ હોય છે. તમને વિદ્યાર્થી મિત્રો એમ થતું હશે કે સર નાનું આંતરડું લાંબુ હોવાથી મોટું કેમ ના કહી શકીએ એને? પરંતુ નાનું આંતરડું અને મોટું આંતરડું તેના પહોળાઈના હિસાબે તેમને ડિસ્ક્રાઇબ કરવામાં આવ્યા છે કે જેની નાના આંતરડાની પહોળાઈ બહુ નાની છે, સાંકડું છે અને મોટું આંતરડું જે છે તે વધારે પડતું પહોળું છે તેના પ્રમાણમાં. તો તે ગૂંચળા જેવી રચના ધરાવે છે અને નાના આંતરડામાં કાર્બોદિત, પ્રોટીન, ચરબીનું પાચન થાય છે. કે નાના આંતરડામાં કઈ વસ્તુનું પાચન થશે? તો કાર્બોદિત, પ્રોટીન, ચરબીનું પાચન તેની અંદર થઈ શકે. તો હવે જોઈએ કે યકૃત, એ નાના આંતરડાની ઉપરના ભાગમાં યકૃત આવેલું હોય છે. યકૃત, સ્વાદુપિંડ અને આંતર ગ્રંથિઓ આવેલી હોય છે. તો આની વિગતસર આપણે સમજીએ કે તેના કાર્યો શું છે. તો આ યકૃતનું કાર્ય છે કે પિત્ત રસનો સ્ત્રાવ કરે છે. જે આપણા ખોરાકને વલોવવા બાદ જે આપણે પાચન માટેનો જે વધ્યો ખોરાકો છે એ વધ્યા ખોરાકને પિત્તરસનો સ્ત્રાવ થશે અને એ ખોરાકને કેવો બનાવશે? આલ્કલાઇન બનાવશે. કે જે ખોરાકને પાચન થવા માટે આલ્કલાઇન ખોરાક બનાવવાની જરૂરિયાત થતી હોય છે તેને આલ્કલાઇન બનાવવાનું કાર્ય કોણ કરે છે? યકૃત કરે છે. ત્યારબાદ તે ચરબીનું પાચન પણ કરે છે. ઘણા એવા ચરબીયુક્ત ખોરાક હોય છે તો ચરબીનું પાચનની શરૂઆત પણ યકૃતમાં થતા હોય છે. તથા એ ચરબીનું પાચન કરવાનું કાર્ય પાછો પિત્ત ક્ષારો કરે છે. પિત્ત ક્ષારો કરે છે તો એ મોટા ગોલકોને નાના ગોલકોમાં ફેરવે છે. જે ચરબીના ગઠ્ઠા જામી જતા હોય છે આપણા શરીરમાં, તો એને શરીરના ગઠ્ઠા, એ જે ચરબીના ગઠ્ઠા છે જે એને ગોલકો કહેવામાં આવે છે, એ મોટા ગોલકોને નાના ગોલકોમાં એનું રૂપાંતરણ કરે છે અને તેને કહેવાય છે તૈલોદીકૃત ચરબી. કે જે તેલવાળી ચરબી હોય કે પછી તમે જે પણ મેંદાવાળું કંઈ પણ વસ્તુ તમે ખાધી હોય તો એનું પાચન જે છે એ યકૃત દ્વારા એ મોટા જે ગોલકો છે તેના નાના ગોલકોમાં ફેરવે છે અને તેને કહેવાય છે તૈલોદીકૃત ચરબી કહેવામાં આવે છે. બરાબર. હવે આપણે જોઈએ કે સ્વાદુપિંડ છે એ સ્વાદુ રસનો સ્ત્રાવ કરે છે. સ્વાદુ રસનો સ્ત્રાવ કરે. બંનેમાં સ્વાદુ આવે એટલે તમે ખાસ યાદ રાખી શકશો કે સ્વાદુપિંડ છે તે સ્વાદુ રસનો સ્ત્રાવ કરે છે અને તે ટ્રિપ્સિન અને લાઇપેઝ નામના 2 ઉત્સેચકોને ઉત્પન્ન કરે છે. વિદ્યાર્થી મિત્રો ખાસ સમજો, સ્વાદુપિંડ કયા ઉત્સેચકોનું નિર્માણ કરે છે? ટ્રિપ્સિન અને લાઇપેઝ. જ્યારે આપણે અહીંયા જોયું કે ઉત્સેચકોમાં અહીંયા કોનું, જ્યારે મોંની અંદર કયો થાય છે? એમાઇલેઝ. તો ટ્રિપ્સિન જે છે એ પ્રોટીનનું પાચન કરે છે અને લાઇપેઝ જે છે એ ચરબીનું પાચન કરે છે. ખાસ યાદ રાખજો, MCQમાં પણ પૂછાય છે કે ટ્રિપ્સિન એ પ્રોટીનનું પાચન કરે છે અને લાઇપેઝ છે એ ચરબીનું પાચન કરે છે. હવે આગળ વધતા આપણે જોઈએ કે ખોરાક હવે આંતરડામાં વલોવાઈને હવે મોટા આંતરડા તરફ જઈ રહ્યો છે ત્યારે પહેલાં આવે છે આંતરગ્રંથિઓ. તો આંતરગ્રંથિઓ એ આંતરરસનું સ્ત્રાવ કરે છે. જે ખોરાકને છે એ ખોરાકને રસયુક્ત બનાવે છે. તો આંતરરસના અમુક ઉત્સેચકો છે. કયા? તો પ્રોટીન છે એ એમિનો એસિડનું ઉત્પન્ન કરે છે. જટિલ કાર્બોદિત પદાર્થોનું સરળ કાર્બોદિત પદાર્થમાં રૂપાંતરણ કરે છે જેથી આપણે જે ખોરાક ખાધો છે તે તેવો રહેતો નથી. તથા ચરબી જે હશે એને ફેટી એસિડ અને ગ્લિસરોલની અંદર, ખાસ શબ્દ યાદ રાખજો,
ફેટી એસિડ અને ગ્લિસરોલમાં રૂપાંતરણ કરે છે. જે ચરબી છે તેનું ફેટી એસિડ અને ગ્લિસરોલની અંદર રૂપાંતરણ કરીને આગળ તરફ ધકાવે છે. તો હવે આપણે જોઈએ કે ખોરાકનું અભિશોષણ થાય છે. નાના આંતરડા પછી ખોરાકનું શું થશે? અભિશોષણ થશે. અભિશોષણ એટલે શું? તો કે રસાયણકણો આવેલા હોય છે જે પાચિત ખોરાકનું અભિશોષણ કરે છે. જે હવે મોટાભાગનો ખોરાક વિદ્યાર્થી મિત્રો પાચન થવા જઈ રહ્યો છે, થઈ ગયો છે. તો હવે એ ખોરાકનું અભિશોષણ થાય છે. કોના દ્વારા? રસાયણકણો દ્વારા અભિશોષણ થાય છે અને એ ખોરાકનું પાચિત જે ખોરાક છે તેનું અભિશોષણ કરવામાં આવે છે. રસાયણકણો પર રુધિર વાહિનીઓ આવેલી હોય છે. એટલે કે હવે જે ખોરાક છે હવે રુધિર તરફ વધી રહ્યો છે. હવે જે ખોરાક છે એમાંથી લોહી બનવાનું શરૂઆત થશે. તો કે રસાયણકણો એ રુધિર વાહિની તરફ અને રુધિર સુધી ભેળવી કોષો સુધી પહોંચાડે છે. અભિશોષણની કાર્યો જે કરે છે તે રસાયણકણો જે છે એ અભિશોષણનું કાર્ય કર્યા પછી જે રુધિરની અંદર ભેળવીને કોની સુધી પહોંચાડે છે? કોષો સુધી પહોંચાડે છે, જેથી આપણી વૃદ્ધિ થઈ શકે છે. તો હવે આપણે જોઈએ મોટું આંતરડું, જે લાસ્ટ ટોપિક કહી શકીએ આપણે કે મોટું આંતરડું એ શું કરે છે કે જઠરની અંદરથી નાના આંતરડામાં ને નાના આંતરડા દ્વારા જે અભિશોષણ થયું એ અભિશોષણના બાદ જે ખોરાક બાકી રહી જાય છે તેને કહીશું અપાચિત ખોરાક. પાણીનું શોષણ પણ તે મોટા આંતરડામાં થતું હોય છે અને મળાશયમાં એ જે મોટું આંતરડામાંથી જે અપાચિત ખોરાક છે એ મળાશયની અંદર આવીને ઊભો રહે છે અને ત્યારબાદ મળદ્વાર દ્વારા શરીરની બહાર નિકાલ પામે છે. એટલે કે જે પણ અપાચિત ખોરાક હશે જેનું પાચન થઈ શકતું નહોતું તે અપાચિત ખોરાક ક્યાં જશે? મળાશયમાં આવશે અને મળાશય દ્વારા મળદ્વારમાંથી બહાર નીકળશે. તો અને પછી મળત્યાગ દ્વારા કરવામાં આવે છે ત્યારે મુદ્રિકા સ્નાયુઓ મદદ કરે છે કે જે પણ મુદ્રિકા સ્નાયુ હોય છે તે મળદ્વારને ખોલવાનું કાર્ય કરે છે. જો મળદ્વાર બંધ કરવાનું કાર્ય કરે છે. તો મળદ્વાર જો બંધ કરવામાં ન આવે તો શું થશે કે જેટલો પણ અપાચિત ખોરાક છે એ બહાર જ નીકળતો રહેશે, એટલે તે સ્ટેબલ રહેશે નહીં. એટલે તેને સંકોચવાનું કાર્ય કોણ કરે છે? મળદ્વારને સંકોચવાનું કાર્ય કોણ કરે છે? મુદ્રિકા સ્નાયુઓ. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે સંપૂર્ણપણે મનુષ્યનું પાચન તંત્ર છે તેને વિગતે અભ્યાસ કર્યો, વિગતે સમજ્યા કે ખોરાક મોઢાથી મળદ્વાર સુધી કઈ રીતે પાચન થાય છે તેની વિગતે અભ્યાસ કરી. ખૂબ જ અગત્યનો ટોપિક છે અને બોર્ડની અંદર વારંવાર પૂછાતો હોય છે. અને આની અંદર આકૃતિ જે તમને સ્ક્રીન ઉપર દેખાય છે એ આકૃતિ પણ ખાસ તમારે પ્રેક્ટિસ કરીને શીખવાની છે અને બોર્ડની આ અગત્યના પ્રશ્નને સારી રીતે સમજવાની પ્રયત્ન કરીને અને તેની આકૃતિ પણ સમજશો. તો આપને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને. આપનો ખૂબ ખૂબ આભાર.